नमस्कार मित्रों, मित्रों हूँ छो पिनलगिरी गोस्वामी। पिनल्स कॉर्नर यूट्यूब चैनल में तमारो स्वागत छे। आज नी वीडियो में बात करीशु वावाजोडू बिपरजॉय नी हाल नी परिस्थिति, आवनारा समय में क्या त्राटकी सके छे अने क्या वरसाद आपी सके छे। अत्यारे मित्रों सैटेलाइट बेजना माध्यम थी तमे जोई सको छो के वावाजोडू बिपरजॉय समुद्र में जोरदार सक्रिय थई चूक्यु छे। सौराष्ट्र अने कच्छना दरियाई पट्टी विस्तार में भारे तोफान अने वरसाद पण आपी रह्यो छे। त्यारे बीजी तरफ मित्रों तेना पवन अने गति पण जोरदार जोवा मळी छे, जेमां कच्छ अने सौराष्ट्रना दरियाई पट्टी विस्तार में 65 थी लईने 70 किलोमीटर प्रति कलाकनी झड़पे पवन फूंकाई रह्यो छे। अनेक विस्तारों में वृक्षों धराशायी थवा, वीज पोल नमी पड़वा, सोलर पेनलों उड़ी जवी, उपरांत काचा मकानों ने पण नुकसान थयुं छे। त्यारे बीजी तरफ मित्रों आवनारी तारीख 15 तारीखे आज वावाजोडू छे ए कच्छना अनेक विस्तारों पर लैंड करशे अने कच्छमां भारे तबाही मचावी शके छे। आगामी 36 कलाक आ वावाजोडा माटे खास मानवामां आवी रह्या छे अने एमां पण खास करीने आगामी 24 कलाकमां तो आ वावाजोडू ए कच्छ उपर लैंड करी शके तेवी संभावना छे। कच्छना लखपत, मांडवी, अबडासा, मुंद्रा, नखत्राणा, अंजार, खावड़ा सहित अनेक विस्तारों ने असर करशे, एटले के समग्र कच्छने तो असर करशे, परंतु दरियाई पट्टी विस्तार में भारे तोफानी साथे वरसाद पण थई शके छे। ज्यारे देवभूमि, द्वारका, जामनगर, पोरबंदर सहित अनेक विस्तारों ने पण नुकसानी थई शके छे। एटले मित्रों आ जे वावाजोडू छे आगामी 24 कलाकमां भयंकर बनशे, कच्छना अनेक विस्तारोमां तांडव मचावशे अने तेनी असर खास करीने 36 कलाक जोवा मळशे। आ वावाजोडू धीमे धीमे आगळ वधशे तेम ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે। આજ રોજથી જ સમગ્ર ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળશે, વધતા ઓછા પ્રમાણમાં સમગ્ર ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે। આગામી 19 તારીખ સુધી આ વાવાઝોડાની અસર વર્તાશે। વાવાઝોડાની શક્યતાના ભાગરૂપે થઈને રાજસ્થાનના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે। પાકિસ્તાન અને સમગ્ર ગુજરાતને આ વરસાદનો લાભ મળવાનો છે। ત્યારે મિત્રો બીજી તરફ સેટેલાઇટ બેઝના માધ્યમથી તમે જોઈ શકો છો કે વાવાઝોડું આવનારા સમયમાં તે કચ્છના અનેક વિસ્તારોને આવરી લેશે અને પાકિસ્તાનને પણ અસર કરવાનું છે અને આગળ જતા તે રાજસ્થાનમાં પણ જોરદાર વરસાદ આપી શકે છે। વાવાઝોડાની શક્યતાના ભાગરૂપે થઈને કચ્છ અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જેમાં કચ્છનો પશ્ચિમ તરફના વિસ્તાર, સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના વિસ્તારમાં ભારે નુકસાન થાય તેવી સંભાવના છે। આ વાવાઝોડાની શક્યતાના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત રહેશે। ઉપરાંત મિત્રો અત્યારે સમુદ્રમાં જે વાવાઝોડું છે એ તોફાની સ્વરૂપ ધારણ કરી લીધું છે અને આ વાવાઝોડામાં પવન અને ગતિની વાત કરીએ તો વાવાઝોડું અત્યારે વેરી સિવિયર સાયક્લોનમાં પરાવર્તિત છે। 165 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે અને તેની આગળ વધવાની ગતિ 1 કલાકના 5 કિલોમીટરની ગતિએ તે આગળ વધી રહ્યું છે। એટલે મિત્રો હવે કહી શકાય કે ગુજરાતના બારણે આ વાવાઝોડું આવીને ઊભું છે, એટલે આપણે ખાસ સાવચેત રહેવું, એલર્ટ રહેવું ખૂબ જ જરૂરી છે। હવે વાત કરીએ તો ચોમાસાની, અત્યારે ચોમાસું આ જે બિપરજોય નામનું વાવાઝોડું છે તેના લીધે થઈને અટવાયેલું છે। ચોમાસું અત્યારે મહારાષ્ટ્રમાં એન્ટ્રી કરી ચૂક્યું છે પરંતુ આગળ વધતું નથી। આ જે વાવાઝોડું તારીખ 17-18 બાદ ખૂબ નબળું પડશે ત્યારે આ જે ચોમાસું છે આગળ વધશે અને 22-23 જૂન સુધીમાં ચોમાસું ગુજરાતને મળી શકે તેવી સંભાવના છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે। તો ચાલો મિત્રો ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું, ત્યાં સુધી અમને રજા આપશો। નમસ્તે।